ફ્લેક્સ ઓઇલનો એક ડેમો કરીએ છીએ. ફ્લેક્સ ઓઇલ જેને અળસીનું તેલ કહેવાય છે. આ ફ્લેક્સ ઓઇલનું રિઝલ્ટ આપણે આજે થર્મોકોલ ઉપર જોઈશું. થર્મોકોલ જે આટલું થર્મોકોલ જો હૃદયની અંદર હોય કાં તો નસોની અંદર હોય તો શું નુકસાન કરે, જે આપણને બાયપાસ સુધી લઈ જાય કાં તો બ્લોકેજ સુધી લઈ જાય, એ જ વસ્તુ પર આપણે રિઝલ્ટ જોઈશું. આજે આ થર્મોકોલ છે જેને જમીનમાં દાટી રાખો 10 વર્ષે કાઢો તો પણ એવું ને એવું હોય, પાણીમાં રાખો 10 વર્ષે કાઢો તો પણ એવું હોય. આજે એની ઉપર આપણે રિઝલ્ટ જોઈએ છીએ. આ એક ફ્લેક્સ ઓઇલની કેપ્સ્યુલ છે જેને મેં તોડી છે અને અત્યારે કહેવાય ને કે એના 4 કે 3 ટીપા જ ફક્ત આજે કહેવાય ને આની ઉપર પાડ્યા છે. હજુ આ કેપ્સ્યુલ ચોથા ભાગની ખાલી થઈ છે. નજીકથી લો હવે. આજે થર્મોકોલ ઉપર જોઈ શકાય છે એનું રિઝલ્ટ ચાલુ થઈ ગયું છે. થર્મોકોલ ઉપર કઈ રીતનું છે રિઝલ્ટ એ આપણને દેખાય છે. ધીમે ધીમે થર્મોકોલ જે છે એ ઓગળે છે. એ આખું મેલ્ટ થતું દેખાય છે. થોડી વાર પછી આ થર્મોકોલ અહીંયા જ હતું કે નહીં એ આપણને ખબર નહીં પડે. એટલે ગમે તેવા શરીરની અંદર બ્લોકેજ હોય, કોલેસ્ટ્રોલ હોય તો એ દરેક વસ્તુને સારામાં સારી રીતે ઓગાળી શકે, મેલ્ટ કરી શકે અને સારામાં સારું રિઝલ્ટ આપે. નેચરલ છે, હાથને સેટ પણ ડેમેજ નથી કરતું, હાથમાં બળતરા પણ નથી આપતું. અને આજે કહેવાય ને અહીંયા જ થર્મોકોલ હતું એનો પ્રશ્ન થઈ ગયો. જો થર્મોકોલ બાળી નાખે, ઓગાળી નાખે તો હાથમાં પણ ઓગાળવું જોઈએ, કાણું પડવું જોઈએ. પણ કોઈ પણ તકલીફ થાય છે તમને ભાવિનભાઈ? ના, કોઈ તકલીફ નથી. બરાબર છે. આ આપણું રિઝલ્ટ છે. આ એક નેચરલ તેલ છે. જેમ કે કપાસ તેલ ખાઈએ, દિવેલ હોય છે તો એ ક્યારે શરીરને નુકસાન નથી કરતા. એ જ રીતે આ તેલ નુકસાન કર્યા વગર સીધો ફાયદો આપે છે. આજે આ તેલની ચિકાસ જોશો તો ભાવિનભાઈ પૂરું થઈ જવા. ચિકાસ તમે જોશો તો એને ખબર પડશે કે એકદમ ગાઢું તેલ છે અને કડવી સ્મેલ આવશે. થર્મોકોલ પૂરેપૂરું ખતમ થઈ ગયું. એની ચિકાસ, એની સ્મેલ